नमस्कार विद्यार्थी मित्रों, प्राइमरी मेडिकल केर पेपर नंबर 3 में आपणे कम्युनिकेबल डिजीज चाले छे तेमां आपणे आगळ जोईए। छेल्ला आपणा लेक्चर में कम्युनिकेबल डिजीज में आपणे डिप्थेरिया विषेनी माहिती मेळवी। गौण सेवा पसंदगी परीक्षाना प्रश्नोनी ज्यां सुधी छणावट करीए तो डिप्थेरियामां अपने याद रखू जुए कि साना वड़े थाय तो कोरनी बेक्टेरियम डिप्थेरिया, इन्क्यूबेशन पीरियड 2-6 दिवस, डिप्थेरिया कई जगह थाय तो 3 जगह डिप्थेरिया थी सके, निजल होय, लेरिंजियल होय अने टोन्सिलर होय, त्रणे त्रण जगह डिप्थेरिया थी सके। पण डिप्थेरिया क्या भागने असर करे तो अपने गड़ाना भागने कहेवानुं। अने डिप्थेरियानुं खास मेन चिन्ह लक्षण ए छे नेकबुल, एटले के बड़द जेवी ढोक थई जाय, तो आपणे आटलुं याद राखवानुं छे। तमाम मित्रोने नम्र विनंती छे, विद्यार्थीनीओने नम्र विनंती छे कि आ वीडियो आपना जे कोई जाणीता होय, जे एएनएममां एएनएम पार्ट 1-2 अथवा तो गौण सेवा पसंदगीनी परीक्षा जेने आपवानी होय तेवा दरेक मित्रोने शेर करजो, जेथी वधु ने वधु वीडियोनो लाभ मळी शके। आप पण वीडियो जोवामां आळस न करशो, वीडियो अवश्य जोजो अने पूरेपूरो वीडियो जोजो। तो चालो जोईए वोपिंग कप, आगळनुं छे वोपिंग कप। वोपिंग कप ने पर्टुसिस पण कहेवाय, जेमां डीपीटीमां जेनो समावेश थतो हतो डिप्थेरिया, पर्टुसिस अने टीटेनस। तो ए पर्टुसिस, मोटी उधरस पण कहेवाय, उटाटीव पण कहेवाय। तो आ छे मोटी उधरस। आ रोग बधा ज देशोमां जोवा मळे, दुनियाना लगभग दरेक देशोमां जोवा मळे छे। मृत्युदर शरूआतमां खूब ज ऊंचो हतो, पण सारा एवा वेक्सिनेशनथी इम्युनाइजेशनथी घणो बधो घटी गयो छे। हालमां पेन्टावेलेंट नहीं सारी जागृति थी वूपिंग कफ में घणो बधो फेरफार थई गयो। नाना बाळकों में थतो एक्यूट इन्फेक्शियस डिजीज छे, जे बार्डोटेला पर्टुसिस एटले के बी पर्टुसिस नामना ऑर्गेनिजम थी थाय छे। तो अहीं पण आपणे बी पर्टुसिस एवं याद राखवानुं छे, बी पर्टुसिस ऑर्गेनिजम, अने एने कहेवाय बार्डोटेला ऑर्गेनिजम। तो बी पर्टुसिस ऑर्गेनिजम थी आ रोग थाय। रोगनी शरूआत हल्का तावथी अने श्वास लेवामां तकलीफथी थाय, त्यार पछी ज्यारे पण उधरस खाए त्यारे हूप जेवो अवाज आवे, जेने वूपिंग कप कहेवाय, एटले के जेवी रीते मंकी जेवी रीते हूप हूप करतो हो एवी रीते एवो अवाज आवे, तो एने कहेवाय वूपिंग कप। कारणो तो कोजिटिव ऑर्गेनिजममां आपणे ऊपर जोयुं ज के बार्डोटेला पर्टुसिस कोजिटिव ऑर्गेनिजम छे, बार्डोटेला पर्टुसिस। फैलावानुं हाउ टू स्प्रेड इट, तो ड्रोपलेट इन्फेक्शन हवा द्वारा फैलाय, जे खांसी छींक उधरस खावाथी अने नाना बाळको एकबीजानी साथे रमकड़ा शेर करता होय तेनाथी पण फैलाय। इन्क्यूबेशन पीरियड छे 3-4 दिवसनो, आ पीरियड 3 वीकथी वधारे एटले के 21 दिवसथी वधारे होतो नथी। तो अहीं याद राखवानुं छे बार्डोटेला पर्टुसिस, અને કે ઇન્ક્યુબેશન પીરિયડ છે 7-14 દિવસનો। ચિહ્નો લક્ષણોમાં તીવ્ર શરદી ઉધરસ, તાવ આવે, બાળક ચીડિયું થઈ જાય, ઉધરસનું પ્રમાણ ખૂબ જ વધારે હોય, 10-15 વખત ઉધરસ આવે, ઉધરસના એટેક આવે, અને ઘણી વખત ઉધરસ ખાતી વખતે યુરિન પણ પાસ થઈ જાય, લાંબા અવાજવાળા શ્વાસ અંદર લે અને અવાજ બહાર કાઢે ત્યારે વૂપિંગ હૂપ જેવો અવાજ આવે, ઉધરસના અંતે ઘણી વખત ઉલટી પણ બાળક કરી નાખે, અને ઘણી વખત બ્લડ સ્ટેન સ્પુટમ પણ જોવા મળે, એટલે કે લોહીનું ટીપું પણ આવે।
ઉધરસ ખાતી વખતે બાળકનો ચહેરો બ્લુ થઈ જાય, એટલે કે સાયનોટિક થઈ જાય, કારણ કે ઓક્સિજનનું પ્રમાણ ખૂબ જ ઓછું મળે, આંખો બહાર આવી જાય, એક્સ ઓપ્થલ્મિસ કહેવાય, એક્સ ઓપ્થલ્મિક આંખો બહાર આવી જાય, હેડ અને નેકની વેઇન ઉપસી જાય, ટેમ્પોરલ વેઇન છે, કેરોટિડ વેઇન છે, એ બધી ઉપસી જાય, વેઇન આપણને બહાર ડિસ્ટેન્ટ જોવા મળે, કેટલી વાર જીભ બહાર નીકળી જાય, દિવસમાં લગભગ 40 થી 50 એટેક આવે, આખી જિંદગી એટલે કે 6 થી 8 વીક રહે, આખી માંદગી દરમિયાન 6 થી 8 વીક રહે અને ઉધરસ 1 થી 2 વીક રહે. તો અહીં આપણે ચિહ્નો લક્ષણોમાં ખાસ યાદ રાખવાનું છે કે ખૂબ જ ઉધરસ આવે, ઘણી વખત ઉધરસની સાથે ઉલટી થઈ જાય, ઘણી વખત ઉલટીમાં લોહી પણ નીકળે, બરાબર. સારવાર અને સંભાળમાં આ રોગની કોઈ દવા નથી હોતી, કારણ કે બારડોટેલા પર્ટુસિસ એ વાયરલ હોય. શરદી ઓછી કરવા માટે ટિંકચર બેન્જોઇન ઇન્હેલેશન અથવા તો નાહ લેવો, આરામ આપવા માટે ઘણી વખત સેડેટિવ ડ્રગ્સ આપવામાં આવે, શ્વાસ લેવામાં વધારે તકલીફ હોય તો ઓક્સિજન ઇન્હેલેશન આપવામાં આવે, એન્ટીબાયોટિકમાં પેનિસિલિન કે ક્રિસ્ટલાઇન પેનિસિલિન 10 લાખ દર 2 કલાકે અપાય, સ્ટ્રેપ્ટોપેનિસિલિન એસટીપી એ એટીડી, એટીડી એટલે અહીં યાદ રાખવાનું છે, એટીડી એટલે આફ્ટર ટેસ્ટ ડોઝ, એટીડી એટલે આફ્ટર ટેસ્ટ ડોઝ આપવામાં આવે છે. ઉધરસ ઓછી કરવા માટે બ્રોન્કોડાયલેટર એટલે જે કફ સિરપ હોય એ દવા આપવામાં આવે છે, બીજા બાળકોને અલગ રાખવા, ખોરાકમાં હલકો પ્રવાહી ખોરાક આપવો, ભારે ખોરાક ન આપવાનું, બાળકને ટોટલી જનરલ નર્સિંગ કેર આપવી. આપણા માટે અગત્યનું છે અંકુશના પગલાઓ, તો અટકાવ અને અંકુશના પગલાઓમાં પહેલું આવશે નોટિફિકેશન, અને આપણે નોટિફિકેશન જોયું કે નોટિફિકેશન એટલે પેલા અધિકારીને જાણ કરવી, જો વધુ પ્રમાણમાં કેસો જોવા મળે તો તરત જ હાયર ઓથોરિટીને જાણ કરવી, સબ સેન્ટરમાંથી એફએચએસ, પીએચસીએમઓ, બ્લોકમાં ટીએચઓ અને જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરવી. ત્યાર પછી નિધિનું બીજું સ્ટેપ છે આઇસોલેશન, તો આવા બાળકને આઇસોલેટ કરવો જોઈએ, એકદમ અલગ રાખવો જોઈએ, બાળકોને સાથે રમવા દેવા જોઈએ નહીં, ઉધરસ થયા પછી 3 થી 4 અઠવાડિયા સુધી અલગ રાખવો જોઈએ, જરૂર પડે તો બાળકને અલગ આઇસોલેશન વોર્ડમાં પણ રાખવા જોઈએ. ડિસઇન્ફેક્શન, તો બાળકના નાક અને ઉલટીમાંથી નીકળતા સિક્રીશનને જંતુરહિત કરવો જોઈએ, બાળકે વાપરેલા તમામ રમકડાઓ પણ જંતુરહિત કરવા જોઈએ. આરોગ્ય શિક્ષણ, હેલ્થ એજ્યુકેશન, આવા બાળકની માતા પિતાને આપણે શું આરોગ્ય શિક્ષણ આપશું, તો રોગ વિશેની માહિતી આપવી જોઈએ, બાળક ઉધરસ ખાતું હોય ત્યારે શું કરવું જોઈએ તેનો ખ્યાલ રાખવો જોઈએ, એકના ભાગમાં હાથ મૂકવો જોઈએ, બાળકને સાયકોલોજીકલ સપોર્ટ આપવો જોઈએ, બાળકને ક્યારેય ખીજાવવું જોઈએ નહીં, બરાબર, મોઢે રૂમાલ રાખવો જોઈએ, સિક્રીશનને જંતુ મુક્ત કરીને નિકાલ કરવો જોઈએ, રસીકરણ વિશેની માહિતી આપવી જોઈએ, 3 વર્ષથી નીચેના બાળકોને રોગીના સંપર્કથી દૂર રાખવા જોઈએ, તાત્કાલિક ચિહ્નો લક્ષણો ઓળખી અને હોસ્પિટલે રેફર કરવું જોઈએ, તમામ સિક્રીશનને જંતુ મુક્ત કરવું જોઈએ. લાસ્ટ વન છે ઇમ્યુનાઇઝેશન, રસીકરણ, રાષ્ટ્રીય રસીકરણ પત્રક મુજબ ઇન્જેક્શન પેન્ટાવેલેન્ટ દોઢ અઢી અને 3.5 માસે આપવાના હોય, ત્યાર પછી ડીપીટીનો ડોઝ 2.5 વર્ષ અને 5 વર્ષ પછી ડીટી માત્ર, પછી પેન્ટાવેલેન્ટ આપવાની, પછી પર્ટુસિસની જરૂર પડતી નથી, હર્ડ ઇમ્યુનિટી આવી જાય છે અને બાળકને ફરી મોટી ઉધરસ થતી નથી. ત્યાર પછી આગળ આપણે ટોપિક લેશું મિઝલ્સ, પૂર્વ
पूरी दुनिया में मिजल्स है, तो मिजल्स ए पेरामेक्सिको वायरस थी तो एक चेपी रोग है, कॉन्टेजियस कम्युनिकेबल डिजीज है, आखी दुनिया में एपिडेमिक के एंडेमिक ना रूप में जोवा मळे। ताव आवे, मोढ़ाना म्यूकस मेम्ब्रेन तूटी जाए, चांदी पड़े घनी वक्त मोढ़ा में ने शरीर पर फोली थाय। कारणों में पेरामेक्सिको वायरस सोर्स ऑफ इन्फेक्शन इन्फेक्शन एट्ले क्या थी इन्फेक्शन आए तो मिजल्स निकले ते दर्दी संपर्क में आवा इन्फेक्टेड मटेरियल, रेस्पिरेटरी ट्रेक नु कोई पण प्रकारनु इन्फेक्शन होय तो कया कया फेक्टर्स छे के जे मिजल्स ने असर करे छे, तो 6 मास थी पहला भागे जो मिजल्स जोवा मळे, 6 महीना पछी मोटा भागे जीव मिजल्स जोवा मळे कारण के मधरमाथी बाळक में ऑलरेडी इम्युनिटी आवी जाए। मेल फीमेल बन्ने में जोवा मळे, एक वक्त मिजल्स थया बाद जिंदगी भर एनी इम्युनिटी रहे छे, बीजो एटेक भाग्ये ज आवे छे अने बीजो एटेक आवे तो एकदम हळवो आवे छे। कुपोषण वाला बाळकोमां वधारे जोवा मळे, वायरस गमे त्या सीजनमां फैलाय छे पण શિયાળાના દિવસોમાં વધારે ફેલાય કારણ કે લોકો ઘરમાં રહે। સ્પ્રેડ, હાઉ ટુ સ્પ્રેડ, તો ડ્રોપલેટ ઇન્ફેક્શન છે, શ્વાસોશ્વાસ મારફતે થાય, કંજંક્ટાઇવા મારફતે ઓર્ગેનિઝમ દાખલ થાય અને કોન્ટેજિયસ, ઘણી વખત એકબીજાના વસ્તુ ફોમાઇટને અડવાથી પણ આ થઈ શકે। ઇન્ક્યુબેશન પીરિયડ 10 દિવસનો છે, 8 થી 16 દિવસની એવરેજ ઇન્ક્યુબેશન પીરિયડ ગણાય। ચિહ્નો લક્ષણોમાં મિજલ્સમાં સ્ટેજ જોવા મળે છે, જેમાં પ્રથમ સ્ટેજ કહેવાય એને પ્રી ઇરેટિવ સ્ટેજ કહેવાય, જેમાં શરદી ઉધરસ થાય, આંખમાંથી પાણી નીકળે, આંખ લાલ થાય, ધીમે ધીમે શરીર પર ફોલી નીકળે, ત્યાર પછી ધીમે ધીમે મોઢાના મ્યુકસ મેમ્બ્રેનમાં મોમાં પણ ચાંદી પડે અને એ ચાંદી કેવી હોય તો એ ચાંદી છે એ ત્રિકોણાકાર ચાંદી હોય। આ ત્રિકોણાકાર જે ચાંદી હોય એને કહેવાય કોપ્લિક સ્પોટ, અને ઘણી વખત પરીક્ષામાં અવારનવાર આ પૂછે છે આપણને કે મિજલ્સનું ચિહ્નો લક્ષણ કયું, મુખ્ય ચિહ્નો લક્ષણ નીચેમાંથી પૈકી કયું છે, તો કોપ્લિક સ્પોટ જેમાં મોઢામાં ત્રિકોણાકાર ચાંદી પડે, તાવ આવે, ફોટોફોબિયા જોવા મળે, ફોટોફોબિયા એટલે પ્રકાશમાં આંખ બંધ થઈ જાય તો એને ફોટોફોબિયા કહેવાય। બીજું સ્ટેજ છે ઇરપ્ટિવ સ્ટેજ, પેલું પ્રી ઇરપ્ટિવ એટલે કે નીકળવાની જે દાણા નીકળવાની શરૂઆત થાય પછી દાણા નીકળી જાય, તો બીજું સ્ટેજ છે ઇરપ્ટિવ, ચોથા દિવસે ઇરપ્ટિવ સ્ટેજ શરૂ થાય, 4 થી 6 દિવસ રહે, રેશિસ એટલે કે ઝીણી ઝીણી ચામડી ઉપર ફોડલી જોવા મળે, આખા શરીર પર લાલ લાલ ઉભરો એટલે કે બહુ ફોલી જોવા મળે, 5માં કે 6ઠા દિવસે રેશિસ સુકાઈ જાય, સ્કિનનો કલર છે બ્રાઉન થઈ જાય અને લાંબા સમય સુધી રહે। સારવાર જોઈએ તો સ્પેસિફિક કોઈ પણ, કારણ કે વાયરલ ઇન્ફેક્શન છે, સ્પેસિફિક કોઈ પણ જાતની સારવાર હોતી નથી, લક્ષણો મુજબ સારવાર આપવામાં આવે। તાવ હોય તો ટેબ્લેટ પેરાસિટામોલ, કોલ્ડ કોમ્પ્રેસ, અને વધુ ઇન્ફેક્શન હોય તો એન્ટીબાયોટિક્સ આપ, ખંજવાળ આવતી હોય તો એન્ટીહિસ્ટામિનિક, ઇચિંગ માટે એન્ટાહિસ્ટામિનિક આપવા જોઈએ। નર્સિંગ સારવાર, નર્સિંગ કેરમાં દર્દીને હવા ઉજાસવાળા રૂમમાં રાખો, આંખ પર સીધી લાઇટ ન આવે તેનો ખ્યાલ રાખો, દર 4 કલાકે પોઝિશન ચેન્જ કરવી કારણ કે બેકના ભાગમાં પણ રેસ હોય, બેકના ભાગમાં પણ ફોલ્યો હોય, તેથી ઘણી વખત બેડસોર થવાની શક્યતા રહે। હાઈ ટેમ્પરેચર હોય તો કોલ્ડ સ્પંજ આપવાનું, જ્યાં સુધી રેશિસ હોય ત્યાં સુધી કેમિકલ કે પરફ્યુમવાળા સાબુ વાપરવા જોઈએ નહીં, ઓરલ અને નેઝલ હાઇજીન જાળવવું જોઈએ, આંખની બરાબર સંભાળ લેવી, ખોરાકમાં લિક્વિડ ડાયટ આપવો જેમાં મગનું પાણી, વેજીટેબલ સૂપ અને કાંજી આપી શકાય।
પ્રિવેન્શન અને કંટ્રોલ તો ફર્સ્ટ ઓફ ઓલ નોટિફિકેશન ઇઝ અબાઉટ, આપણે બધામાં નોટિફિકેશન જોયું કે જો કેસનું પ્રમાણ વધારે જોવા મળે તો તરત જ હાયર ઓથોરિટીની જાણ કરવી. ત્યાર પછી છે આઇસોલેશન, તો આવા પેશન્ટને, આવા બાળકને આઇસોલેટ રાખવો, સ્વચ્છ હવા ઉજાસ રૂમમાં રાખવો, રોગ ન થયેલ બાળકને આવા દર્દી પાસે આવવા દેવું નહીં, આ બાળકે રમેલા રમકડા કે વસ્તુ કોઈએ ઉપયોગ કરવો નહીં, બાળકની આંખમાં સીધો પ્રકાશ ન પડે તે જોવું, પર્સનલ હાઇજીન જાળવવું, સ્વચ્છ કપડાં પહેરાવવા, ડિસઇન્ફેક્શન. તો પેશન્ટે કે બાળકે વાપરેલી તમામ વસ્તુઓ, આર્ટિકલ્સ, ફોમાઇટને ડિસઇન્ફેક્ટ કરવા, આંખ મોં નાકમાંથી નીકળતા જે સિક્રેશન છે તેનો યોગ્ય નિકાલ કરવો, પેશન્ટના વધેલા ખોરાકનો યોગ્ય નિકાલ કરવો, દર્દીએ વાપરેલા સાધનોને 30 મિનિટ સુધી ઉકાળવા, લિનનને સૂર્યપ્રકાશમાં, સનલાઇટમાં રાખવું અને આરોગ્ય શિક્ષણ આપવું. ઇમ્યુનાઇઝેશન ખૂબ જ મહત્વનો રોલ છે ઇમ્યુનાઇઝેશનનો. રાષ્ટ્રીય રસીકરણ પત્રક પ્રમાણે બાળકને 9મા મહિને અને 16મા મહિને મિઝલ્સ વેક્સિન સબક્યુટેનિયસ 0.5 ml જમણા હાથ ઉપર આપવી જોઈએ. અને સાથે સાથે શું આપવું જોઈએ? વિટામિન એ સોલ્યુશનનો પહેલો ડોઝ 1 લાખ ઇન્ટરનેશનલ યુનિટ બાય માઉથ આપવો જોઈએ. મિઝલ્સના કોમ્પ્લિકેશન ઘણા બધા હોય. જો મિઝલ્સનું પ્રમાણ, સિવિયરિટી વધારે હોય તો લેરિન્જાઇટિસ, બ્રોન્કાઇટિસ, બ્રોન્કોન્યુમોનિયા, ઓટાઇટિસ મીડિયા એટલે કે મધ્યકર્ણનો, મિડલ ઇયરનો ચેપ થાય, એક્યુટ ગેસ્ટ્રોએન્ટરાઇટિસ જોવા મળે, ઘણી વખત બ્લાઇન્ડનેસ પણ આવે, ઘણી વખત કોર્નિયલ અલ્સર અને કંજંક્ટિવાઇટિસ પણ જોવા મળે, એટલે કે આંખનો ચેપ પણ જોવા મળે. તો આ છે કોમ્પ્લિકેશન. તો કોમ્પ્લિકેશનમાં આપણે શબ્દો જોવાના છે, લેરિન્જાઇટિસ એટલે લેરિંગ્સમાં ઇન્ફેક્શન, બ્રોન્કાઇટિસ એટલે બ્રોન્કસમાં ઇન્ફેક્શન, બ્રોન્કોન્યુમોનિયા એટલે બ્રોન્કસમાં ભરાવો થઈ જાય અને ન્યુમોનિયા લંગ્સમાં ચેપ લાગે, ઓટાઇટિસ મીડિયા એટલે મધ્યકર્ણનો ચેપ. આ એક વખત આપણને પૂછેલું છે કે કાનમાં લાગતા ચેપને શું કહેવાય, તો ઓટાઇટિસ મીડિયા. એક્યુટ ગેસ્ટ્રોએન્ટરાઇટિસ તો ઝાડા જેવું થઈ જાય, બ્લાઇન્ડનેસ તો વિટામિન એની ખામી પણ જોવા મળે અને પરિણામે બાળકને બ્લાઇન્ડનેસ એટલે દેખાતું બંધ થઈ જાય, કોર્નિયા પર અલ્સર થાય, કન્જંક્ટિવાઇટિસ એટલે કન્જંક્ટાઇવા લાલ થઈ જાય, તેમાં ઇન્ફેક્શન લાગે, આંખ આવવી એને કહેવાય કન્જંક્ટિવાઇટિસ. અને ત્રીજું આપણે આવો જ રોગ જોઈએ. પેલો રોગ આપણે જોયો તો વૂપિંગ કફ, બારડોટેલા પર્ટુસિસથી થાય, બીજું જોયું મિઝલ્સ, પેરામેક્સિકો વાયરસથી થાય, અને હવે જોઈએ મમ્સ. મમ્સ એટલે ગાલ પચોડિયું, અને ખૂબ જ જાણીતો રોગ છે મમ્સ, પણ ખૂબ ખતરનાક છે, ઇન્ફેક્શિયસ ડિઝીઝ છે, એક્યુટ ઇન્ફેક્શિયસ વાયરલ છે, નર્વ ટિશ્યુનું પેરાલિસિસ કરે છે અને પેરાટિડ ગ્લેન્ડ ઉપર સોજો આવે છે. તો અહીં આપણે પેરોટિડ ગ્લેન્ડ પણ યાદ રાખવાની છે કે મમ્સમાં ખાલી જગ્યા ગ્લેન્ડ પર સોજો આવે છે તો પેરોટિડ ગ્લેન્ડ થશે. મિક્સિકો વાયરસ થી થાય, મિઝલ્સ તો પેરામેક્સિકો, મેક્સિકો વાયરસ થી થાય. સોર્સ ઓફ ઇન્ફેક્શન ક્યાંથી આવે? તો ક્લિનિકલ અને સબ ક્લિનિકલ કેસ હોય, બ્લડ, યુરિન અને સીએસએફ દ્વારા પણ. ફેક્ટર માં 5 વર્ષથી 15 વર્ષની ઉંમરના બાળકોમાં થાય, ઠંડીની સિઝનમાં વધારે જોવા મળે, જ્યાં વસ્તીની ગીચતા હોય ત્યાં પણ વધુ જોવા મળે. હાઉ ટુ સ્પ્રેડ ઇટ, કેવી રીતે એનો ફેલાવો થાય? તો મોટા ભાગે રેસ્પિરેટરી સિસ્ટમથી અથવા તો સીધા સંપર્કમાંથી, ઘણી વખત એઠા ગ્લાસમાં પાણી પીવાથી, પેરોટિડ લાળ ગ્રંથિ દ્વારા પણ ઘણી વખત થાય. ઇન્ક્યુબેશન પીરિયડ છે 2 થી 3 વીક એટલે કે 18 દિવસનો એવરેજ. ચિહ્નો લક્ષણોમાં ઠંડી લાગે, માથું દુખે, બેચેની થાય, કાનમાંથી ક્યારેક બ્લીડિંગ થાય, ગરદન ચકડાઈ જાય, કાન પાસે દુખાવો થાય, ગાલ પર સોજો આવી જાય,
તાવ આવે, પેરોટિડ ગ્લેન્ડમાં સોજો આવે, મોઢું ખુલતું નથી, ખાવામાં તકલીફ પડે, ચાવવામાં તકલીફ પડે, બોલવામાં તકલીફ પડે. સારવાર તો ચિહ્નો લક્ષણો મુજબ સારવાર કરવી, જો સોજો હોય તો એન્ટી ઇન્ફ્લામેટરી આપવી, ઘણી વખત ઇન્ફેક્શન હોય તો એન્ટીબાયોટિક આપી શકાય. પ્રિવેન્શન અને કંટ્રોલ મિઝલ્સની માફક જ આપણે કરવાના છે, એમાં પણ નિધિ નોટિફિકેશન છે, આઇસોલેશન છે, ડિસઇન્ફેક્શન છે, હેલ્થ એજ્યુકેશન છે અને ઇમ્યુનાઇઝેશન. ઇમ્યુનાઇઝેશનમાં કમ્બાઇન્ડ વેક્સિન આવે અને એમઆર આવે, મિઝલ્સ અને રૂબેલા, સોરી મમ્સ અને રૂબેલા, એમએમઆર પણ આવે અને એમઆર પણ આવે. તો મમ્સ, મિઝલ્સ અને રૂબેલા એમએમઆર નામની વેક્સિન આપવામાં આવે. કોમ્પ્લિકેશનમાં આપણે જોઈએ તો પેરોટિડ ગ્લેન્ડમાં ઘણી વખત પસ થઈ જાય, ઘણી વખત મેલમાં ઓર્કાઇટિસ એટલે ટેસ્ટિસમાં સોજો આવે, સિવિયર કેસમાં સ્ટરિલિટી એટલે કે જે બાળકોને નાની ઉંમરમાં એક્યુટ ઇન્ફેક્શન લાગ્યું હોય, ખૂબ જ સિવિયર મમ્સ નીકળ્યા હોય અને ટેમ્પરેચર વધારે હોય, તો તેવા બાળકોને ઓર્કાઇટિસ થઈ જાય એટલે ટેસ્ટિસમાં સોજો આવે અને પરિણામે મોટી ઉંમરે સ્ટરિલિટી પણ આવી શકે છે. તો સ્ટરિલિટી આવવાનું કારણ ઘણી વખત હિસ્ટ્રી જોઈએ તો નાની ઉંમરમાં ગાલપચોડિયા પણ હોઈ શકે, ફિમેલમાં પણ ઓવરીમાં ઇન્ફેક્શન લાગે અને સ્ટરિલિટી આવી શકે છે. તો છેલ્લે એક નાનો ટોપિક આપણે જોઈએ કે કંટ્રોલ પ્રોગ્રામ અને ઇરાડિગેશન પ્રોગ્રામ વચ્ચેનો શું તફાવત હોય. એક વખત એએનએમ ફર્સ્ટ યરમાં આપણને પૂછ્યું હતું, ત્યાર પછી ઘણી વખત ગૌણ સેવા પસંદગીની પરીક્ષામાં પણ પૂછે. તો કંટ્રોલ અને ઇરાડિગેશન આપણે એમ કહીએ કે મેલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ છે તો પોલિયો ઇરાડિગેશન પ્રોગ્રામ છે, ફાઇલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ છે તો લેપ્રસી ઇરાડિગેશન પ્રોગ્રામ છે, તો આ પ્રોગ્રામમાં શું ફેર છે. તો કંટ્રોલમાં રોગને કંટ્રોલમાં એટલે કે નિયંત્રણમાં લેવામાં ની દિશામાં પગલાં લેવામાં આવે, જ્યારે ઇરાડિગેશનમાં રોગને નાબૂદ કરવામાં આવે. કંટ્રોલમાં સમય મર્યાદા હોતી નથી, કંટ્રોલ પ્રોગ્રામમાં કોઈ પણ જાતની સમય મર્યાદા હોતી નથી, ઇરાડિગેશન પ્રોગ્રામમાં સમય મર્યાદા ચોક્કસ હોય છે. દાખલા તરીકે હમણાં જ છેલ્લે મોદી સાહેબે જાહેર કર્યું કે આપણે મેલેરિયાને 2025ની સાલ સુધીમાં નાબૂદ કરવાનો છે. રોગના કેસને કાબૂમાં લેવામાં આવે છે, અહીં એક પણ કેસ ચોક્કસ સમયમાં ન થાય તેની ખાતરી કરવામાં આવે છે, અહીં કાબૂમાં લેવામાં આવે, અહીં છેલ્લામાં છેલ્લો કેસ ન થાય તેનું જોવામાં આવે. રોગ ફરી થયા કરે છે, દાખલા તરીકે મેલેરિયા, રોગ ફરી જોવા મળતો નથી, દાખલા તરીકે સ્મોલ પોક્સ. રોગ થાય તે દેશમાં નિયંત્રણના પગલાં લેવામાં આવે છે, દાખલા તરીકે ભારતમાં મેલેરિયા. આ પ્રોગ્રામ દુનિયાભરમાં હોય છે, દાખલા તરીકે પોલિયો ઇરાડિગેશન પ્રોગ્રામ દરેક જગ્યાએ હોય. ઓકે, ચાલો. તો આ હતું ફાઇલેરિયા ઇરાડિગેશન, સોરી કંટ્રોલ અને ઇરાડિગેશન વચ્ચેનો તફાવત. તો અહીં આપણે આજનું આ યુનિટ પૂરું કરીએ, આગળ આપણે જોશું ચિકન પોક્સ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દરેક વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરી અને આપ શીખી શકો. આપને પડતી કોઈ પણ મુશ્કેલી આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.